નમસ્કાર, હું પ્રવીણ. બ્રિજ તો તૂટે, સવારે જેમ ચાગા ઠિયા હોય એ રીતે તમને સમાચાર મળ્યા કરે. માત્ર શહેરના નામ, વિસ્તારના નામ બદલાય છે, પરંતુ એ ઘટનાઓ નથી બદલાતી. આજે એક સારા સમાચાર. પેરિસ ઓલિમ્પિકથી આવ્યા મનુ ભાકર પહેલી એથ્લીટ બની ભારતની કે જેને એક જ ઓલિમ્પિકમાં ડબલ મેડલ જીત્યા હોય. ગર્વ છે તમામ ભારતીયો, પણ એ વાત પર ગર્વ નથી કે જે કોન્ટ્રાક્ટરો બ્રિજ બનાવે છે. અને એક જ કોન્ટ્રાક્ટરના એકથી વધુ બ્રિજ હોય, ખામીયુક્ત હોય, બ્લેક સ્ટીચ થાય, નંબર ફેરવી, નામ ફેરવી, ફરીથી કોન્ટ્રાક્ટ મળી જાય અને સત્તા પક્ષ વિપક્ષમાં ક્યારેક સ્થિતિ હોય અમે કાકા બાપાના, તો પછી આવા કોન્ટ્રાક્ટરને પણ ડબલ ગોલ્ડ આપી જ દેવા જોઈએ. જો તમે એની ખરાબ કામગીરીને બિરદાવો વધુ એક કોન્ટ્રાક્ટ આપીને, તો પછી એ થયું ને તમે બિરદાવવા માંગો છો. બ્રિજ તૂટી રહ્યા છે, તંત્ર નિંભર છે, કોઈ ફરક નથી પડતું. તમે 5 ફૂટના ખાડામાં પડો, 10 ફૂટના ખાડામાં પડો, તમારો પગ ભાંગી જાય, તમારી બાઇક તૂટી જાય, તમારી કાર તૂટી જાય. એક પહેલા જ વરસાદમાં અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ જોયું, મતલબ કે લાખો રૂપિયાનું નુકસાન થયું. છતાંય સ્ટેટમેન્ટ કઈ પ્રકારનું આવે છે? સ્ટેટમેન્ટ એ પ્રકારનું આવે છે કે આપણે જોઈશું, હવે નહીં મૂકીએ, અથવા કોન્ટ્રાક્ટ જેને આપીએ છીએ બહુ સમજી વિચારીને આપીશું, કાર્યવાહી કરીશું, દંડ આપીશું, બધું જ થયું. ઘણી વખત સાંભળ્યું હશે ને, હાઈકોર્ટે કહ્યું હતું કે જેને રોડ બનાવ્યો છે અથવા બ્રિજ બનાવ્યો છે, નામ સરનામું લખો, ખબર પડે કોને બનાવ્યું છે. હવે કેટલું પાલન થાય છે? રસ્તા પર જશો ખબર પડી જશે. ઘણા સિગ્નલમાં આમ તો લાલ 3 લાઇટ હોય છે, ટાઈમર તો હોતા નથી, એ પ્રકારની સ્થિતિ છે. એટલે ટાઈમ તમે તમારે લઈ લો. પણ આજે કેમ આ ચર્ચા? કેમ કે અલગ અલગ જગ્યાએથી છેલ્લા 2-3 દિવસમાં અને આજે બે જગ્યાએથી, એક તો સુરતમાં જે મેટ્રો, કારણ કે આપણે મેટ્રો પણ દોડાવવાની છે, બુલેટ પણ દોડાવવાની છે, અને બુલેટની ગતિએ બ્રિજ પણ તોડવાના છે. કોઈનો ભોગ લેવાય, ભૂતકાળમાં લેવાય પણ ચૂક્યો છે, પણ સુધારવાના મૂળમાં નથી. કેમ કે તંત્ર નિર્ભર છે, તંત્રનો કોઈ દિવસ પિનકોડ હોતો નથી. જવાબદાર જે તે આરએનબી વિભાગ હોય અથવા તો કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારનો જે વિભાગ એ કામ કરતો હોય, સીધી તેમની જવાબદારી છે. મફતમાં કામ નથી કરતા, કોન્ટ્રાક્ટર ખિસ્સામાંથી પૈસા નથી નાખતા, કે સરકાર પણ ટેક્સના પૈસામાં જાય છે. 64% ટેક્સ તો આપણે ભરીએ છીએ. હવે સુરતમાં એક મેટ્રોનું ઉદ્ઘાટન થાય પહેલાં જ બ્રિજમાં ખામી, સ્પાન નમી ગયો, હલકી ગુણવત્તાના આક્ષેપ કર્યા બાંધકામમાં ખુદ કોર્પોરેટરે. હાઇડ્રોલિક પ્રેશરથી ક્રેક થઈને ઉપર આવ્યું, એ અંગે પણ તપાસ થશે. દર વખતની જેમ તપાસ થશે. એસઆઈટીઓ તો દર 6 મહિને બને છે ગુજરાતમાં, પણ રિઝલ્ટ શું આવે છે જનતા જાણે છે. સવારનું છાપું વાંચીને આરામથી ભૂલી જવાનું. ખાંભા મહુવાને જોડતો ધાતરવડી નદી પરનો બ્રિજ 10 વર્ષમાં જ બિસ્માર બન્યો. સુરેન્દ્રનગરમાં જે હાઈવેની વાત કરીએ છીએ, નેશનલ હાઈવે નંબર 8, 2020-21માં કામ પૂરું થવાનું હતું. શૈલેન્દ્રસિંહ જાડેજાએ એક આરટીઆઈ કરી હતી રાજકોટના છે, પણ હજુ નથી બન્યો, હજી પૂરો નથી બન્યો, અને બગોદરા ટપવાની જરૂર નથી. સાહેબ, ચેલેન્જ આપી દઈએ, બ્રિજમાં ખાડા ગણજો, જેટલા બ્રિજ નથી એટલા ખાડા છે. બગોદરા નહીં ટપો, બાદની વાત તો છે જ. આપણે 225 કિલોમીટરની રોડ બનાવવાની વાત કરીએ છીએ, અને એ પણ 6 લેન. એક સાઈડ તમે 3 લેનમાં જાઓ તો એક લાઈન તો તમને થીગડાથી સુશોભિત લાગશે. એ તમામને બિરદાવવાનું છે, અને સરકાર પણ તમામને બિરદાવી રહી છે. વાંધો નહીં, તમે તમારે રિપેર કર્યા કરો, બજેટ ક્યાં ઓછું છે. તો તંત્ર નિર્ભર છે, અને આ નિર્ભર તંત્ર સામે જ્યાં સુધી તમે અવાજ ન ઉઠાવો અથવા તો સવાલ ન કરો, ત્યાં સુધી તો કોણીએ ગોળ ચોંટાડવાની વાત છે. તો આ જ એક રૂટીન સબ્જેક્ટ પર ડિબેટ છે, પણ કરવી પડે છે. રોજ આ પ્રકારની ઘટના હોય છે, બિરદાવવા તો પડશે તમામ અધિકારીઓને, તમામ કોન્ટ્રાક્ટરોને. આપણી સાથે વિનોદભાઈ પંડ્યા છે સ્ટુડિયોમાંથી, વકીલ છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, ઘણું બધું કરે છે આ પ્રકારની ઘટનાઓમાં. માહિતી એમની પાસે ઘણી બધી હોય છે, ભૂતકાળમાં ઘણાને સજા પણ અપાવી છે. સાથે જ આપણી સાથે નિસર્ગ શાહ છે, સ્ટ્રક્ચરલ એન્જિનિયર, અને શેખ સાહેબ ટૂંક સમયમાં એક્ટિવિસ્ટ તરીકે જોડાશે. તમામનું સ્વાગત છે. વિનોદભાઈ, આપથી શરૂઆત કરીએ. મેં એમ કહ્યું કે આ તો રૂટીન સબ્જેક્ટ છે, પણ કરવો પડે છે, આ બિરદાવવા પડશે ને. જેમ મનુ ભાકર આ ડબલ મેડલ જીતી, બ્રોન્ઝ મેડલ એક જ ઇવેન્ટમાં, એક જ ઓલિમ્પિકમાં, એ જ રીતે એ જ કોન્ટ્રાક્ટર નામ બદલીને આવી જાય, ફરીથી એને કામ આપવામાં આવે અને એ બસ આમ ને આમ જ કરે. મેં ત્રણેય દિશાની વાત કરી લીધી, એ ચાહે દક્ષિણ ગુજરાતનું સુરત હોય, આમ અમરેલી ધાતરવડી લઈ લો, અમદાવાદનો કોઈ બ્રિજ લઈ લો, કે પછી અમદાવાદથી રાજકોટ જાઓ તો બગોદરા ટપવાની જરૂર નથી. ખરેખર તંત્ર નિર્ભર છે કે અથવા સ્વીકારી લીધું છે જનતાએ પણ, આને કોઈ ફરક નહીં પડે? રોજબરોજ જુદી જુદી અનીતિ પકડાતી જાય છે. એક નિયતની વાત છે કે આમાં જે આ પૈસા વપરાય છે, એ બ્રિજ રોડ જે કંઈ બને છે,
એ જનતાના પૈસા વપરાય છે. સવારે ઉઠીને બ્રશ કરે, ત્યાંથી જેટલી પણ વસ્તુ ખરીદે એ દરેકમાં એ પોતે ટેક્સ ભરે છે. એવો 150 લાખ કરોડ જનતા ટેક્સ ભરે છે, એમાંથી આ પૈસા વપરાય છે. એમાં પૈસા વાપરનારની નિયત પર આધાર રાખે છે કે પૈસા વાપરવાની જ્યારે આ સમૂહનો પૈસો હોય ત્યારે એ પૈસાને કેવી રીતે વાપરે છે એની નિયત પર સવાલ છે. હવે આજ સુધીમાં ભારતના ઇતિહાસમાં આપ જોઈ લો તો એક પણ નેતાનો બંગલો ક્યારે પડ્યો અને એમાં નેતા દબાઈ ગયો બન્યું? કોઈ મોટા અધિકારીનો બંગલો પડી ગયો અને એમાં એ દબાઈ ગયો બન્યું? તો હંમેશા જ્યારે આ બીજાના પૈસા વાપરવાના છે ત્યારે બીજાના પૈસાનો બગાડ કરી અને પોતે કટકી કરવી એ પ્રકારનું એક તંત્ર અને વહીવટીતંત્ર અને શાસન બન્યું છે. આપને નવાઈ લાગશે કે આપણે એક બટાકા લેવા જઈએ તો કોઈ સડેલા બટાકા આપતો હોય બીજી વાર જતા નથી, સડેલા કેળા આપતો હોય તેની પાસેથી લેતા નથી, અથવા કોઈ પણ વસ્તુ ખરાબ આપે, જૂતા ખરાબ આપે તે દુકાનમાં ફરી વાર જતા નથી. આ એક જે રાજકારણીઓની દુકાન છે, આ રાજકારણીઓની દુકાન એટલા માટે કહું છું કે આખા દેશમાં ગાય વગાડીને જાહેર થયું કે આ દરેક નેતાઓએ કેટલી ખંડણી ઉઘરાવી છે. એ પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની હોય, સિમેન્ટ કંપની હોય, દવા કંપની હોય, ખાધા ખોરાકી કંપની હોય, જુગાર કંપની હોય કે ગૌમાંસ કંપની હોય, તો એ દરેક જગ્યાએથી કરોડો રૂપિયા જે આ સત્તાધીશોએ લીધા, હવે એ કરોડો રૂપિયા એમાંથી લે તો એની વસૂલાત એમાંથી જ થાય. તો એના માટે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સિમેન્ટ હલકો વાપરવાની છૂટ મળે, ઓછો વાપરવાની છૂટ મળે, સળિયા નકલી વાપરવાની છૂટ મળે, ઓછા વજનના વાપરવાની છૂટ મળે, તો જ એ એટલા બધા પૈસા આપી શકે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની એ સિવાય તો આપી ના શકે. હવે આ પૈસા લઈ અને એ લોકો કંઈ ગરીબોનું હિત કરવા તો જતા નથી, ગરીબો માટે સ્કૂલ હોસ્પિટલ તો બનાવતા નથી. એ પૈસાથી એ સત્તા જીતે છે. એ આખી ભારતની જનતા આ વખતે તો પુરાવા સાથે જાણી ગઈ કે 7 વર્ષથી આ પ્રકારના પૈસા ઉઘરાવ્યા, એમાંથી સત્તાઓ ખરીદી અને એ સત્તાએ આ કામ કર્યા જેના કારણે આ બ્રિજ પુલ વગેરે તૂટે છે. કદાચ સારું છે કે આ લોકોએ હજુ ડેમ નથી બનાવ્યા. બાકી જે આપણે નર્મદા ડેમ બન્યો કે બીજા બધા ડેમ બન્યા છે, એવા જો ડેમ બનાવ્યા હોત તો કદાચ બહુ મોટું નુકસાન થાત, કારણ કે આવું જ એમાં પણ થાત. જેટલી જેટલી સરકારી વહીવટી વ્યવસ્થાઓ થઈ છે એ દરેકમાં આ નીતિ છે. પેપર ફૂટે તો એમાં આ નીતિ, નોકરી હોય તો એમાં આ નીતિ, આઈએએસ આઈપીએસ બને તો એ નકલી ડિગ્રીથી બને, ઇવન બધી જગ્યાએ જુદા જુદા અધિકારીઓ નકલી બને. તો આટલી બધી અનીતિ થાય છે એમ છતાંય આપણે એમને સત્તા સામેથી આપી છે. આજ આપણે લોકોએ જ આપી છે. તમે અત્યારે કદાચ પરિસ્થિતિ એ થઈ કે પક્ષ કોઈ પણ, તમે કીધું કે નેતાના ગેમ ઘર કેમ નથી પડતા. હવે ચૂંટાયેલા નેતાઓ જો માથે પડતા હોય જનતા એનું એવું અનુભવે તો ઘર પાડવાની ક્યાં જરૂર છે? માથે જ પડી રહ્યા છે ને જો આ સ્થિતિ હોય. હવે હવે જેમ કે આ બ્રિજ પડ્યો, બ્રિજમાં કોઈ પણ એન્જિનિયરે કોન્ટ્રાક્ટરે કામ કર્યું તો નેતાનો બંગલો પણ કોઈ કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર જ બનાવે છે. જો બધી જગ્યાએ પડતા હોય તો એમનો બંગલો પણ પડવો જોઈએ ને, એમાં એ દટાઈને મરવા જોઈએ? એવું તો ક્યારેય બનતું નથી. એક બીજી મહત્વની વસ્તુ એ છે કે છેલ્લા 15-1 વર્ષથી આજે મને અનુભવ થયો છે કે એન્જિનિયરિંગ કોલેજો જેટલી ચાલે છે, સરકારી અને પ્રાઇવેટ, મોસ્ટલી જેટલી યુનિવર્સિટીઓ બની અને એન્જિનિયરિંગ કોલેજો ચલાવે છે એના પ્રોફેસર જ સાચા નથી. કોઈ પણ રાજ્યના કોઈ ભૂતિયા માણસનું એમાં નામ ચાલે છે, સાચો એન્જિનિયર નથી. હવે એ એન્જિનિયરને પાછું કમ્પલસરી રિઝલ્ટ બાળકોને આપવાના, જો રિઝલ્ટ ના આવે તો એની રિમાર્ક લખાય. હવે એ પ્રકારના એન્જિનિયર બનતા રહેશે અને આવા રોડ બ્રિજ બનાવતા રહેશે. હવે એ એન્જિનિયરે પાછો પૈસાવાળો છે એટલા માટે તે પ્રાઇવેટ કોલેજમાં ગયો છે, પૈસાવાળો છે એટલે નોકરીમાં આવશે અને નોકરીમાં આવીને આવા કામ કરશે. તો એના માટે એક એજ્યુકેશન સિસ્ટમ બગડી છે એ પણ જવાબદાર છે, અધિકારીઓ અને નેતાઓની નિયત નથી એ પણ જવાબદાર છે, અને આપણે જનતા તરીકે આજે જેને કરપ્ટ છે એવું ખબર છે આપણને કે આ લોકોએ કરોડોના હપ્તા લીધા છે અને એ કરોડોના હપ્તા એમને ચૂંટણીમાં વાપરવા લીધા છે. આજે 30-40 કરોડ રૂપિયા એ આપણા માટે વાપરે અને સત્તા મેળવે તો એ સત્તા કોનું કામ કરે? જો મારે સેવા જ કરવી છે તો મારે 30 કરોડ વાપરવાની કેમ જરૂર પડે? ઓકે, 30-40 કરોડ મેળવીને જો એ સંસદ કે એમએલએ એમપી બનતા હોય તો એ પૈસા વાપરે છે, તે પૈસા વસૂલ કરે છે, એના કારણે આપણે આ નુકસાની વેઠવી પડે. ઓકે, બહુ સાચી વાત કીધી કે લોકશાહીમાં નેતા છે ને જનતા વચ્ચેથી આવે, પણ અહીંયા ક્યાંથી આવે છે જનતા બખૂબી જાણે છે. નિસર્ગભાઈ, એક આમાં શું સામાન્ય વ્યક્તિને સમજ પડે એ રીતે, તમે સ્ટ્રક્ચરલ એન્જિનિયર છો અને સ્ટ્રક્ચર માટે જે મૂળભૂત પાયા
ની જે વસ્તુ છે અથવા જે સમજ છે અથવા તો લાંબા ગાળાનું પ્લાનિંગ છે. અહીંયા તો એવું થાય કે એસજી હાઈવે પર તમે પકવાનની આસપાસ હાઈવે વાળા આવે, 40 ફૂટ કે 40 મીટર સમથિંગ એ સર્વિસ રોડ શોધવા આવે. સર્વિસ રોડ ગયો ક્યાં? ભલે 10 વર્ષથી બ્રિજ ઊભો છે. સાહેબ તમે અયોધ્યાની વાત કરો, આમ તો કોન્ટ્રાક્ટર સાહેબે ત્યાં પણ બોન્ડ કર્યા છે અને એ બોન્ડ કર્યા પછી અયોધ્યાની શું હાલત છે આપણે જોડીએ છીએ. સુદર્શન સેતુની વાત કરીએ, જેને ભૂકંપ પ્રૂફથી માંડીને સુનામી પ્રૂફથી માંડીને બધું જ કર્યું 4-5 દિવસ પહેલાં જે સુદર્શન સેતુના પણ દ્રશ્યો આવ્યા. હવે આ રૂટીન બ્રિજ એ મેટ્રો હોય કે શહેરમાં બનતો બ્રિજ હોય, હાઈવે પર હોય, કેમ આ પ્રકારનું? એ પ્રકલ્પનું માત્ર શિલાન્યાસ થાય એટલે શું સમજી લેવાનું કે ગમે તેમ કરીને ડેડલાઇન છે, ચૂંટણી આવે છે, કામ પૂરું કરી દો? કોઈ પૂછવા વાળું નથી, કોઈ ચેક કરવા વાળું નથી, કોઈ બોલવા વાળું નથી. શું આજ પ્રકારની સ્થિતિ છે? આજના વિકાસની શું આજ વ્યાખ્યા છે? નિસર્ગભાઈ આપને અનમ્યુટ કરશો, તમારા તરફથી સાંભળી શકીએ. નિસર્ગભાઈ અનમ્યુટ કરશો, તમે સાંભળી શકીએ. તમારી પાસે આજ સવાલ લઈને ફરી આવું છું, ત્યાં સુધી તમારો ઓડિયો આવી જાય. નિસર્ગભાઈ, શેખ સાહેબ આપણી સાથે જોડાઈ ગયા છે. શેખ સાહેબ, કદાચ તમને સવાલ સંભળાયો હોય, મેં નિસર્ગભાઈને કહ્યું એમ કે શું આજના વિકાસની આજ વ્યાખ્યા છે? જેમ બાળકો કુપોષિત છે એ જ રીતે વિકાસ ખર્ચો કર્યા છતાં કુપોષિત છે, કે ગમે ત્યારે ગમે તે થશે બ્રિજ નીચે ઉભા રહેતા પહેલા પણ 100 વખત વિચારવું? પહેલા તો આ જે બ્રિજ લોન્ચિંગ વખતે વચ્ચેથી તૂટી ગયો, હા, એ માટે હું પ્રથમ વાત એક વાર કહી, જે ડીબીએલ કંપની છે તે સંપૂર્ણપણે જવાબદાર છે. બીજું, જે પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સી નિમવામાં આવે છે, એસએમસી પાસે કુશળ એન્જિનિયરોની અછત છે. એટલે દરેક પ્રોજેક્ટ પર કરોડો રૂપિયા ખર્ચીને, જાહેર પ્રજાના ટેક્સના પૈસા ખર્ચીને પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સી આપવામાં આવે છે. અને આવડો મોટો બ્રિજ જ્યારે સિમેન્ટ કોન્ક્રીટથી બનેલો ગર્ડર લોન્ચિંગ થતું હોય તે વખતે વચ્ચેથી તૂટી જાય, તો આ ભ્રષ્ટાચાર અને અધિકારીઓની તદ્દન લાલિયાવાળી અને ટેકનિકલ તાંત્રિક ઇજનેરોની ઘટના પર મોજૂદ નહોતા. પીએમસી જે કહેવાય પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સીના માણસો નહોતા અને તેમની દેખરેખ વિના આ બાંધકામ થયું છે એ સાબિત થાય છે. તો આ વસ્તુ આપણે ગુજરાતના નાગરિકોએ, હાટકેશ્વર બ્રિજ હોય કે બીજા ઘણા બધા બ્રિજ હોય, કે અત્યારે તો 3-3 મહિનામાં બ્રિજ બનીને ઉદઘાટન થાય છે અને સળિયા દેખાઈ જાય છે, તો આ બધામાં જાહેર જનતાના પૈસાનો દુર્વ્યય નથી તો બીજું શું છે? એટલે જાહેર જનતા તરીકે મારે એક જ પ્રશ્ન પૂછવાનો થાય કે તમે આટલા બધા નીતિ નિયમો, આટલા બધા પરિપત્રો, તમારા શરતો ટેન્ડરની, પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સીની 24 કલાક દેખરેખ પછી પણ જો બ્રિજ તૂટી જતો હોય તો આ સૌથી પહેલી નાકામી છે. અને ગુજરાત મેટ્રો રેલના જે કંઈ પણ કારભારી છે, ચેરમેન છે, એમણે રાજીનામું આપી દેવું જોઈએ. નિસર્ગભાઈ, અવાજ પહોંચી રહ્યો છે, સવાલ તમને સંભળાયો છે, આપ જવાબ આપી શકો છો. શેખ સાહેબે કહ્યું કે રાજીનામું આપી દેવું જોઈએ, આટલી બેદરકારી તો ચાલે નહીં. ઇન્સ્પેક્શન નથી, જેની જવાબદારી છે ઉપર નથી ઊભા, તો પછી રામરાજ્ય પ્રજા સુખી? હું તમને ટેકનિકલ શબ્દોમાં જણાવું તો આજનો જે સુરતમાં જે બનાવ બન્યો છે તે મેં પણ જોયો છે. પહેલી નજરે જોતાં એવું લાગી રહ્યું છે કે પ્રી સ્ટ્રેસિંગને કારણે આ થયું છે, બીકોઝ આ સેગમેન્ટ્સ હતા અલગ અલગ. તમને આ કન્સ્ટ્રક્શન જે મેથોડોલોજી હતી એના વિશે હું થોડું જણાવું. તો આમાં અલગ અલગ આપણા પ્રીકાસ્ટ સેગમેન્ટ્સ હતા, જે પ્રીકાસ્ટ સેગમેન્ટ્સને લોન્ચિંગ ક્રેન દ્વારા આગળ, લોન્ચિંગ ગર્ડર દ્વારા આગળ લેવામાં આવે છે અને પછી એને પ્રી સ્ટ્રેસિંગ કરીને એક જ લાઇનમાં અલાઇન કરવામાં આવે છે અને એનું પ્રી સ્ટ્રેસિંગ કરવામાં આવે છે. તો પહેલી નજરે જોતાં એવું લાગી રહ્યું છે કે પ્રી સ્ટ્રેસિંગ દરમિયાન કંઈક થયું હોય, પણ છતાં પણ જ્યારે આની વધારે તપાસ કરવામાં આવશે ત્યારે આપણને કારણ ખબર પડશે. બીજી વાત કરીએ કે જે અત્યારે બ્રિજિસમાં બીજી બધી જગ્યાએ જે ગાબડા પડી રહ્યા છે, જેમ આપણે આપને હમણાં કીધું હતું એ પ્રમાણે, તો એમાં ચોક્કસ ક્યાંક ને ક્યાંક બેદરકારી તો છે જ. બાકી કોઈ પણ સાઇટ પર જ્યારે સાઇટનો કોન્ટ્રાક્ટર કામ કરતો હોય
ત્યારે એક સેફટી ટીમ પણ ત્યાં હાજર હોય છે જે બધી ગુણવત્તાઓની ચકાસણી કરતી હોય છે. તો મારું માનવું છે કે જો બધા ગુણવત્તાના પેરામીટર્સમાં જ્યારે કોઈ કોમ્પોનન્ટ બ્રિજનો પૂરો ઉતરતો હોય તો જ્યારે સર્વિસ કન્ડિશનમાં આપણે આ બ્રિજને મૂકીએ ત્યારે આવું શું કામ માટે થાય છે તે ચોક્કસ એક ચકાસવા જેવી બાબત છે. શેખ સાહેબ, હમણાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં ક્યાં ખબર હતી ગડર કે ટાઈપ બ્રિજમાં પડ્યું હતું, એક વ્યક્તિ અનફોર્ચ્યુનેટલી દબાઈ ગયો હતો. એટલે મેં કહ્યું કે 100 વખત વિચારજો બ્રિજ નીચે ઉભા રહેતા પહેલા. અને બીજી વાત, શું એ મેસેજ આપવાનો પ્રયાસ થઈ ગયો છે કે ભાઈ તમને બ્રિજ બનાવી દીધો, આથી વિશે શું જોઈએ? પછી એ લેવલિંગ છે કે નહીં, તમારા જમ્પર કેટલા દિવસ ચાલે છે કે નહીં, જે જોઈન્ટ છે જોઈન્ટ ઉપરથી પસાર થાઓ તો આંખો બંધ હોય તો પણ ખબર પડી જાય. એ પ્રકારના બ્રિજ છે અમદાવાદના મોટા ભાગે, થાક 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 થાક, મતલબ કે મેન્ટેનન્સ જે વધે છે આમ નાગરિકોનું, એના વિશે તો કોઈ પૂછતું જ નથી. મતલબ ઉભો છે બસ એટલું પૂરતું છે, તમને આપી દીધું ને આનાથી વિશે શું જોઈએ? શું એક માઇન્ડસેટ બની ગયું છે? ગણકારશે નહીં જે ટેક્સ પેયર છે, ઈમાનદારીથી ટેક્સ પે કરે છે દર મહિને કમાઈને નોકરી કરીને મજૂરી કરીને. મુખ્યત્વે આમાં એક વાત હું ઉમેરવા ઈચ્છીશ કે આપણા ત્યાં પીડબ્લ્યુડી જે ડિપાર્ટમેન્ટ છે મોટાભાગના બ્રિજો બનાવતી હતી. 1950ના અને 60ના બ્રિજો આજની તારીખે પીડબ્લ્યુડીના સ્ટેટ હાઈવે પર ઉભેલા છે અને તેમાં કોઈ મોટી ઇજનેરી ટેકનિકલી તે વખતે આવી બધી ટેકનોલોજી નહોતી, છતાં કન્વેન્શન ટેકનોલોજી પર એ બધા બ્રિજ ઉભેલા છે. આટલી બધી ટેકનોલોજી, આટલી બધી સલામતી, આટલા બધા નીતિ નિયમો, આટલી બધી અદ્યતન સામગ્રી, આટલી બધી લેબોરેટરી હોવા છતાં આ બ્રિજોમાં આવા બનાવતી વખતે બનાવ બને છે, બન્યા પછી બને છે. અને સૌથી મોટી મહત્વની વાત મારે આ આપના મંચ થકી ગુજરાતના નાગરિકો સામે મૂકી છે કે શું આ બ્રિજો બને છે તેની કોઈ આવર્તા નક્કી કરવામાં આવે છે? આ બ્રિજો 30 વર્ષ સુધી ચાલશે, 50 વર્ષ સુધી ચાલશે એનું કોઈ સર્ટિફિકેશન કરવામાં આવે છે ખરું? આપણે ટેન્ડરમાં કિંમત ચૂકવીએ છીએ, ટેન્ડરથી બની જાય છે બ્રિજ, બ્રિજ બનીને પછી 3 વર્ષ પછી એ બ્રિજ પડી જાય તો કોન્ટ્રાક્ટરની કોઈ જવાબદારી ખરી? આપણા ત્યાં આવી કોઈ સિસ્ટમ નથી. બ્રિજ બને એટલે એનું 10 થી 15 વર્ષ સુધીનું આયુષ્ય કે 30 વર્ષ સુધીનું આયુષ્ય હોય ત્યાં સુધીની તમામે તમામ જવાબદારી બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટરને કેમ આપવામાં આવતી નથી? કેમ? એ સગા છે તમારા? શાસકોના સગા છે, અધિકારીઓના સગા છે, પૈસા આપીને કામ કરાવીએ છીએ, ભીખમાં કામ કરાવીએ છીએ જાહેર જનતા તરીકે આપણે. અને ત્રીજી વસ્તુ, આપણે જે નાણાં આપીએ છીએ એમને, એ નાણાંથી કદી કોઈ કોન્ટ્રાક્ટર તમને બેકાર, નાદાર કે બેંકરપ્ટ થઈ ગયો હોય તેવું દેખાતું નથી. દરેક કોન્ટ્રાક્ટર પુષ્કળ કમાય, દરેક કોન્ટ્રાક્ટર, અને એક સાઇટ નહીં 10-10 સાઇટો ચલાવે છે. તો એક માણસને 10-10 સાઇટો સોંપો તો એ બધી જગ્યાએ ધ્યાન ના આપી શકે. તમે ઇજનેરોનો વધારે પગાર ના આપી શકો એટલે કોસ્ટ કટિંગ કરવામાં પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સી જે પીએમસી છે સૌથી મોટી જવાબદારી આજે એની ઉપસ્થિત થાય છે. એ પણ મળેલી છે, એ ઇજનેરો સાથે મળેલી છે, એ બ્રિજના બાંધકામ કરનાર એન્જિનિયર સાથે મળેલી છે. મારો ખુલ્લેઆમ આક્ષેપ છે, તમે આમાં તપાસ કરો તો દરેકની જવાબદારી નક્કી થઈ જાય છે. ઓકે, તો નિસર્ગભાઈ આમાં કોઈ એક ટાઈમલાઈન નક્કી કરી શકાય? જે પ્રકારનો બ્રિજ, જે સ્ટ્રક્ચર બનાવ્યું છે, કોઈ પણ સ્ટ્રક્ચર ખબર છે કે તેમાં શું ઉપયોગ થવું છે, તેની કેપેસિટી શું છે, એ હિસાબથી 10 વર્ષ 15 વર્ષ 20 વર્ષ જો એ કદાચ, કેમ કે ગેરંટી આપવી પડે ને, પૈસા મળી રહ્યા છે માંગ્યા મોઢે, તો પછી એ ટાઈમ સ્પાન કેમ નક્કી નથી થતો અથવા થઈ રહ્યો છે સામાન્ય લોકોની સમજ માટે? ન થયો તો શું થવું જોઈએ? હું આપને જણાવવા માંગીશ કે જે બ્રિજની ડિઝાઇન થાય છે તો ડિઝાઇન માટે ભારતનો એક કોડ છે જેને અમે IRC કોડ કહીએ છીએ, ઇન્ડિયન રોડ કોંગ્રેસનો કોડ કહેવાય છે. અમે તે ફોલો કરીને ડિઝાઇન કરતા હોઈએ છીએ. એ ડિઝાઇનમાં અમારે કોઈ પણ બ્રિજની ડિઝાઇન 70 વર્ષ માટે કરવાની હોય છે. સો બ્રિજની ડિઝાઇન અમે 70 વર્ષ માટે કરીએ છીએ અને જ્યારે અમે કરીએ છીએ ત્યારે બ્રિજના જે મટીરિયલ વપરાયું હોય છે બ્રિજ બનાવવા માટે તે મટીરિયલનું 70 વર્ષ દરમિયાનનું બિહેવિયર તે તમામ વસ્તુઓને અમે ધ્યાનમાં રાખતા હોઈએ છીએ. બીજી વાત કરું કે બન્યા પછી જે સર્વિસ લાઈફ છે તો એમાં અલગ અલગ ટાઈપના આજકાલ કોન્ટ્રાક્ટ્સ હોય છે, આઈટમ રેટ ટેન્ડર્સ થતા હોય છે, EPC કોન્ટ્રાક્ટ હોય છે અને હેમ કોન્ટ્રાક્ટ પણ હોય છે. સો EPC અને હેમ કોન્ટ્રાક્ટમાં હવે કેવું કરવામાં આવે છે કે જે નેશનલ હાઈવે પર હાઈવેઝ બને છે એ હાઈવેઝમાં જે બ્રિજીસ બને છે તો બન્યા પછી કોન્ટ્રાક્ટરે કન્સ્ટ્રક્શન કર્યા પછી એના આવનારા 5 વર્ષ એના મેન્ટેનન્સ માટે આપતા હોય છે. સો હું એવું
એઝ અ સ્ટ્રક્ચરલ એન્જિનિયર જોઈ રહ્યો છું કે આપણે આ જે એમને જવાબદારી 5 વર્ષની આપીએ છીએ, જો આપણે એ જવાબદારીનો ટાઈમ સ્પાન થોડો વધારીએ 10 વર્ષ, તો એમને પણ ખબર છે કે જો હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવશે તો એમને જ મેન્ટેનન્સમાં પ્રોબ્લેમ થશે. સો આઈ થિંક આપણે જે ટાઈમ સ્પાન છે 5 વર્ષની જગ્યાએ 10 વર્ષ કરીએ, એવું કરવાથી કદાચ આ ક્વોલિટીમાં ફેર પડી શકે. બીજું કે અમે જે ડિઝાઇન કરીએ છીએ એ ડિઝાઇન જ્યારે ઈપીસી કોન્ટ્રાક્ટ હોય ત્યારે ડિઝાઇન 2 લેવલે વેરીફાઈ થતી હોય છે. સેમ કન્સ્ટ્રક્શન દરમિયાન પણ તમે જે કોન્ટ્રાક્ટર કન્સ્ટ્રક્શન કરતો હોય છે, તો જેમ સાહેબે કીધું એમ કે પીએમસી હોય છે, સેફ્ટી કન્સલ્ટન્ટ હોય છે, તો દરેક લેવલે દરેક ગુણવત્તાની ચકાસણી થતી જ હોય છે અને ત્યારબાદ જ એ વસ્તુઓ ઉપયોગમાં લેવાતી હોય છે. તો છતાં પણ જો આવું થઈ રહ્યું છે તો ચોક્કસ આપણી સિસ્ટમમાં ક્યાંક ખામી છે જે આપણે ચોક્કસ કંઈક વર્કઆઉટ કરવું પડશે. ઓકે, સ્ટ્રક્ચર શું એક વસ્તુની કદાચ ડેડલાઈન એક વધારે વર્ષ ચાલશે એમાં એક ફિક્સ અને ગેરંટી આપે તો ટોલ નાખવું છે વિનોદભાઈ, 5 વર્ષનું 10 વર્ષ ચલાવો, કોણ ક્યાં પૂછવાવાળું છે? ડુપ્લિકેટ ટોલ નાખવું પણ થાય બનાવટી. હવે આ જે વાત થઈ રહી છે, છેલ્લો એક મહત્વપૂર્ણ સવાલ, દ્વારકાનો જે હાઈવે બન્યો છે ખંભાળિયાથી, આમ તો જામનગરથી લઈ આઈઆઈટી, એ આઈ થિંક હું ન ભૂલતો હોય તો નિસર્ગભાઈ કરેક્ટ કરજો કદાચ કંઈ ખોટું હોય, તો આઈઆઈટીએ ડિઝાઇન કર્યું છે સ્ટુડન્ટે, ક્યાંક એક્વાયર થઈ છે જમીન, ક્યાંક નથી થઈ, 7-8 કિલોમીટરમાં પટ્ટી બનાવવાની છે, નથી બનાવી લીધી, પણ ઉતાવળ એટલી છે ટેક્સ ઉઘરાવવાની. તમે ભલે નીતિન ગડકરીને ટેક કરો, તમે કેન્દ્ર સરકારને ટેક કરો, પણ ઉઘરાણી તો થશે જ. એક નેશનલ હાઈવે પૂરો નથી બન્યો, સિંગલ પટ્ટી બન્યો છે ઘણી જગ્યાએ, ઘણી જગ્યાએ તો તમારે બીજી ગેરમાં ગાડી ચલાવવાની હોય, પણ તમારે ટેક્સ તો આપવો પડશે. આ કેટલું વ્યાજબી? હું ડિઝાઇન બાબતે આપને કહીશ સાહેબ. મેં વિનોદભાઈને સવાલ હતો, કદાચ મેં એટલા માટે વિનોદભાઈને કહી રહ્યો છું એટલા માટે, કારણ કે મેં આ ડિઝાઇનની વાત આવી એટલા માટે મેં કીધું કે આઈઆઈટીએ ડિઝાઇન કર્યું. વિનોદભાઈ, પ્રણવી, તમારી વાત એકદમ સાચી છે. જે આ ટેક્સ એટલે ટોલ ટેક્સ બાબતમાં, જુદી જુદી જગ્યાએ લેવાતા ટોલ ટેક્સ બાબતમાં જનતા જેટલી ચાલાક છે એટલી સત્તા પણ ચાલાક છે. લોકોને એવું લાગ્યું કે આ જે જગ્યાએ ટોલ ટેક્સમાં ગરબડો થાય છે અથવા તો રોડ સારા નથી, રસ્તા સારા નથી, ત્યાં ટોલ ટેક્સ ના લેવો જોઈએ, અને જાહેર જનતાએ એનો વિરોધ કર્યો જુદી જુદી જગ્યાએ, જેના કારણે આપણે કદાચ આપને ધ્યાન હોય તો સ્ટેટના કેટલીક જગ્યાના ટેક્સ બંધ થયા અને બીજા ટેક્સ ચાલુ છે. તો સત્તાએ ફરીવાર લોકો રોડ પર આવી વિરોધ ના કરે અને ટોલ આપવાનો બંધ ના કરે એટલા માટે એડવાન્સ ટેક્સની સિસ્ટમ લઈ લીધી. દરેક લોકોના 200-300 રૂપિયા ટોલ ટેક્સ પેટે જમા રહે, એ ટોલ ટેક્સમાંથી ક્યાં કેટલા કપાઈ જાય એનો કોઈ હિસાબ નથી. વચ્ચે પણ એનું આવ્યું હતું કે ઘણા લોકોના 2-2-3-3 વાર એના ટોલ કપાઈ ગયા હોય એવી ઘટનાઓ બની. 100 કિલોમીટર ટોલ, હા, તો સરકારે એવું કર્યું કે એ એડવાન્સમાં પૈસા લેવાના ચાલુ કર્યા, જેમ મોબાઈલના એડવાન્સમાં લેવાના ચાલુ કર્યા, ઇલેક્ટ્રિસિટીના ત્યાં સ્માર્ટ બિલ તરીકે ચાલુ કરે છે, એવી રીતે ટોલ ટેક્સના પૈસા એડવાન્સમાં લઈ લે. એટલે તમારી પાસે કોઈ પછી અવકાશ જ નથી રહેતો કે હું ટોલ ભરીશ કે નહીં ભરીશ, તમે નીકળો એટલે ઓટોમેટિક એ ટોલ કપાઈ જવાનો છે. તો જનતાના હાથમાં જે એક પોતાનો લોકશાહી ઢબે એનો રોડ બરાબર ના મળે, રસ્તો બરાબર ના મળે, તો એનો વિરોધ કરવાની જે એક અતિ એક હથિયાર હતું એ સત્તાએ એને એડવાન્સ લઈ અને ઝૂંટવી લીધું કે એના ટોલ ટેક્સના પૈસા એ એડવાન્સમાં 200-300 રૂપિયા જમા રાખે, એમાંથી ટોલ ટેક્સ કપાતા રહે, એ પ્રકારની આ સિસ્ટમ કરી. તો જનતાને જે હક્કો આપવા જોઈએ એની જગ્યાએ જનતાના હક કેવી રીતે કાપવા જોઈએ એ પ્રકારનું ચાલે છે. અને બીજી રહી કોન્ટ્રાક્ટરોની વાત, તો કોઈ પણ કોન્ટ્રાક્ટર જ્યાં છે કે એ લોકોના ફિક્સ કટકીના ધારાધોરણો નક્કી કરેલા છે, એ ધારાધોરણ પ્રમાણેની કટકી ના આપે તો એને કોન્ટ્રાક્ટ નથી મળતો. કોન્ટ્રાક્ટ મળ્યા પછી આસપાસના એરિયા, આસપાસના એરિયાના કાર્યકરો એ બધાને સાચવવા પડે, સ્લેબ નક્કી છે બધાના, તો એ બધું સાચવ્યા પછી એની પાસે 38-40% માલ માટેના પૈસા બચે છે. હવે 100% માલની જે જરૂરિયાત છે સિમેન્ટ કોન્ક્રીટ વગેરેની કે લોખંડની, એની જગ્યાએ એની પાસે 40% પૈસા બચે છે, અને એમાંથી એ કામ કરે તો સ્વાભાવિક આ રોડ આવા બને. બીજું કે એ એન્જિનિયરિંગની જે મેં વાત કરી, તો જે ડિઝાઇનો કરે છે એ વખતે અધિકારીઓ પણ એટલા પૈસા અને કમાણીની લાઈનમાં હોય છે કે એ ડિઝાઇનો વખતે કઈ જગ્યાએ ગટરો આવશે, કઈ પ્રકારની લાઈનો આવશે એ જ ભૂલી જાય છે, અને રોડ બન્યા પછી તરત એના ખોદકામ ચાલુ થાય છે. ખોદકામ કર્યા પછી એના એ જ ખાડામાં લોકો હેરાન થાય છે. હવે ખરેખર તો આ બધું બંધ કરવા માટે જે જગ્યાએ આવી પાછળથી ભૂલ પકડાય એની પર હેવી પેનલ્ટી હોવી જોઈએ, અને તો જ આ બંધ થાય. એક બીજી નાની વાત કહી દઉં કે આ જે ટેસ્ટિંગનું ચાલે છે, તો રોડ એક સાથે 5 કિલોમીટરનો બનાવ્યો, એમાં 100 મીટર રોડ
એના કોન્ટ્રાક્ટરને ખબર છે કે આ જગ્યાએ મેં પ્રોપર બનાવ્યો છે? જી. એના અધિકારીને ખબર છે કે આ જગ્યાએ સાચો છે? તો જ્યારે પણ એનું ટેસ્ટિંગ કરવાનું આવે ત્યારે 50 કે 100 મીટરના રોડનું ટેસ્ટિંગ થાય છે, બાકીના રોડનું નથી થતું. એના કારણે રોડ તૂટે. સમયનો અભાવ છે. બહુ સારી વાત કીધી. ખબર છે કે ટેટી લો કે તરબૂચ લો, ટક ટક કરીને કદાચ તમે પણ ચેક કરીને લો છો ને, મોરી નથી દેવાના. પણ એડવાન્સ છે સરકાર, શેમાં ટેક્સ ઉઘરાવવામાં. ત્રીજા નંબરની ઇકોનોમી બની જઈએ, અભિનંદન, આપણને પણ ગૌરવ થશે. પણ એ જ પરિસ્થિતિ કદાચ ડબલ ગોલ્ડ આવે કોઈ એન્જિનિયર અથવા તો કોઈ કોન્ટ્રાક્ટરને, એ પ્રકારનું કામ કરીએ, પછી એવા જવાબ ન મળીએ, અથવા તો એવા જવાબ ન મળે કે ભાઈ અમને થોડા કહો છો, નીતિન ગડકરી સાહેબને કહો, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને કહો, પણ તમારે ટેક્સ તો ભરવાનો છે. અપેક્ષા રાખીએ કે આ નિર્ભર તંત્ર પોતાનું વર્તન થોડું સુધારે, કારણ કે ક્લાઇમેટ ચેન્જ છે, કદાચ વર્તન સુધરી જાય. બાકી આ રીતે દર અઠવાડિયે 4-5 જગ્યાએથી પિનકોડ બદલાતા બદલાતા પિનકોડ સાથે સમાચારો મળતા રહેશે, અને અમે જે એક્સપર્ટ્સ છે તેમની સાથે ચર્ચા કરતા રહીશું. આ લાઇટર ટોનમાં છે, પણ સવાલ ગંભીર છે. જાગો, સવાલ કરો, બાકી બ્રિજ શું કંઈ નહીં રહે. ધન્યવાદ શેખ સાહેબ, નિસર્ગભાઈ અને પંડ્યા સાહેબ આપનો પણ. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.